હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ પાલક બટેટાનું શાક બનાવવાની રેસીપી. તમે પાલક પનીરનું શાક ભૂલી જશો એટલું ટેસ્ટી આ શાક બને છે. તો રેસીપીને એન્ડ સુધી જરૂર જોજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં 3 બંચ પાલક લીધી હતી. પાલકને આ રીતે પાન અલગ કરી એને ધોઈ કોરા કરી આ રીતે બંચ બનાવી લેવાના છે. ત્યારબાદ આપણે ચાકુ વડે આ રીતે લાંબા લાંબા એને સ્ટ્રીપમાં કટ કરી લઈશું. તો અહીંયા મેં બધા જ પાલકના બંચને આ રીતે લાંબા લાંબા સ્ટ્રીપમાં કટ કરી લીધા છે. હવે આપણે શાક બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો તેના માટે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું. તેમાં આપણે 2.5 થી 3 ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં 1/2 ચમચી જીરું ઉમેરીશું. જીરું ફૂટી જાય ત્યારબાદ આપણે 8 થી 10 લસણની કળીને આ રીતે મેં ઝીણી ઝીણી સમારી લીધી છે એ ઉમેરીશું. સાથે આપણે 2 ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. લસણ અને ડુંગળીનો કાચો ટેસ્ટ બિલકુલ ન આવે માટે આપણે 2 મિનિટ સુધી આ રીતે સાતળી લઈશું. તો 2 મિનિટ થઈ ગઈ છે સાતળતા. તમે જોઈ શકો છો ડુંગળી અને લસણ એકદમ સરસ સતળાઈ ગયા છે અને એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ટામેટું ઉમેરીશું. તો અહીંયા મેં 1.5 ટામેટું લીધું છે. મોટું મોટું આ રીતે સમાર્યું છે. એને પણ ઉમેરી મિક્સ કરશું. અને ટમાટર એકદમ સરસ ચડી જાય માટે આપણે થોડું મીઠું ઉમેરીશું અને ફરીથી વ્યવસ્થિત મિક્સ કરશું અને કવર કરી 1 થી 1.5 મિનિટ સુધી કૂક કરશું. તો લગભગ 1 થી 1.5 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે ટમાટર સરસ સોફ્ટ થઈ ગયા છે. મિક્સ કરી આ રીતે મેશ કરતા જઈશું. તો એકદમ સરસ આપણા ટમાટર ચડી ગયા છે. હવે આપણે બટેટા ઉમેરીશું. તો અહીંયા મેં 3 મીડિયમ સાઇઝના બાફેલા બટેટાના આ રીતે મોટા મોટા પીસ કર્યા છે. એને આપણે ઉમેરી લઈશું અને ડુંગળી ટમેટા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે મસાલા ઉમેરીશું. તો 1/2 ચમચી હળદર ઉમેરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. સાથે ઝીણું સમારેલું આદું અને 1 લીલું મરચું ઉમેરીશું. બધું જ ફરીથી એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. મિક્સ થઈ જાય ત્યારબાદ કવર કરશું અને કવર કરીને લગભગ 2 મિનિટ સુધી કૂક કરશું. તો 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે બધા જ મસાલા બટેટા સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે જે પાલક કટ કરી હતી એ પાલકને આપણે ઉમેરીશું. તો આ રીતે હું બટેટા ઉપર પાથરી દઈશ. હમણાં આપણે પાણી બિલકુલ એડ નથી કરવાનું. પાલકના ભાગનું આપણે થોડું મીઠું એડ કરીશું અને કવર કરી વધુ 3 મિનિટ સુધી કૂક કરશું. પાલકમાં ઓલરેડી પાણી હોય જ છે. તો 3 મિનિટ બાદ ખોલીને ચેક કરશું. તમે જોઈ શકો છો પાલક થોડી સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે બટેટા સાથે પાલકને એકદમ સારી રીતે મિક્સ કરશું અને કન્ટિન્યુઅસ હલાવતા રહેવાનું છે. તો થોડા ટાઈમ બાદ તમે જોઈ શકો છો પાલક એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે અને પાલકમાંથી પાણી પણ છૂટું પડવા લાગ્યું છે. જો તમારે રસા વગરનું શાક કરવું હોય, કોરું કરવું હોય તો તમે આ સ્ટેજ ઉપર ગરમ મસાલો એડ કરી તમારા શાકને સર્વ કરી શકો છો. પણ આજે હું ગ્રેવીવાળું બનાવું છું એટલે હું 1/4 કપ જેટલું પાણી ઉમેરીશ અને ફરીથી એકદમ સારી રીતે મિક્સ કરશું. આ શાક એટલું ટેસ્ટી બને છે કે બધાને ઘરમાં નાનાથી લઈ મોટા સુધી બધાને ખૂબ જ ભાવે છે. બધું એકદમ વ્યવસ્થિત મિક્સ થઈ જાય ત્યારબાદ કવર કરી 2 થી 3 મિનિટ સુધી વધુ કૂક કરશું. 2 થી 3 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે તેલ ઉપર ખૂબ જ સરસ છૂટું પડી ગયું છે. હવે આપણે થોડો ગરમ મસાલો ઉમેરીશું અને કસૂરી મેથીને આપણે આ રીતે હાથથી રબ કરી ઉમેરીશું. સાથે આપણે ઝીણી સમારેલી ધાણા ભાજી ઉમેરીશું અને બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું એકદમ ટેસ્ટી પાલક બટેટાનું શાક બનીને તૈયાર છે. તમને મારી આજની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી જરૂર જણાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો. તો હવે આપણે આપણા પાલક બટેટાના શાકને સર્વિંગ બોલમાં સર્વ કરશું. તો રોટલી પરાઠા સાથે ખાવાની મજા પડી જાય એવું આપણું ટેસ્ટી શાક બનીને તૈયાર છે. તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂર બનાવજો. કેવું બને છે તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂર જણાવજો. જો તમને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.